જો મિત્રો તમે મારી ચેનલ પર નવા આવો અને મારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, આપણે આપણો સમય વેડફ્યા વગર જો તમારી પાસે જીઓનું સિમ હોય તો જીઓનું રિચાર્જ કઈ રીતે કરવું તેના માટે મેં સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે. સૌ પ્રથમ તો તમારે જીઓ એપ પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરવી પડશે. જીઓ એપ ઇન્સ્ટોલ કર્યા બાદ ત્યારબાદ જેને ક્લિક કરશો ત્યારે તે ખુલશે. ત્યારબાદ તમારા નંબરથી રજીસ્ટર થવાનું રહેશે અને મંજૂરી માંગશે એલો. જો અંગ્રેજી ભાષા તો તમારે એલો આપવાનું અને ગુજરાતીમાં મંજૂરી આપી. આ રીતે તમે તમારું નેટ હશે એટલે તમારું ડાયરેક્ટ રજીસ્ટર થઈ જશે. જો હવે રિચાર્જ કરવા માટે બે ઓપ્શન છે. એક અહીં રિચાર્જ જે ઓપ્શન છે ત્યાંથી તમે રિચાર્જ કરી શકો છો. ત્યારબાદ તમે જે ડાબી સાઈડ જે ત્રણ લીટા દેખાય છે એ જે અહીં સાઈડ એના પર ક્લિક કરશો એટલે એનું મેનુ ખોલશે. ત્યાંથી હું તો એમ જ કહું ત્યાંથી વધારે હું અહીંથી જ રિચાર્જ કરું છું. ત્યારબાદ રિચાર્જ પર તમારે ક્લિક કરવાનું રહેશે. રિચાર્જ પર ક્લિક કર્યા બાદ ફરી પાછું મેનુ ખોલશે. આ રિચાર્જના ઓપ્શન દ્વારા આપણે બીજા અધર્સનો જીઓનો હોય આપણા ફેમિલી મેમ્બરનો એનું પણ રિચાર્જ કરી શકીએ છીએ. અહીં આપણે આપણા મોબાઈલ નંબર એના પર જો પ્રથમ ઉપર ક્લિક કરશો તો આપણે આપણા મોબાઈલ નંબરનું જ રિચાર્જ થશે. બાદ અધર્સ એટલે કે આપણા ફેમિલી મેમ્બર અથવા ફ્રેન્ડ સર્કલનું એનું પણ રિચાર્જ કરી શકીએ છીએ. નીચે આપણે જે રિચાર્જ કરીએ છીએ આ જો ઇન્સ્ટોલ કરીને રાખશો તો એની હિસ્ટ્રી બતાવશે. અહીં પ્રથમ આપણે આપણા મોબાઈલ પર રિચાર્જ કરવું તો પહેલાં પ્રથમ પર ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કર્યા બાદ લોગિન થશે. ત્યારબાદ જે પ્લાન હશે એ અહીં બતાવશે. તમારે કયો પ્લાન લેવો છે, મંથલી, બે મહિના, ત્રણ મહિના, વર્ષ, અને 1 GB, 1.5 GB, 3 GB કોઈ પણ પ્લાન હશે. હું અહીં 1.5 GB પર ક્લિક કરું છું. ત્યારબાદ ફરી પાછું મેનુ ખુલશે. આ રીતે સ્ટેપ બાય સ્ટેપ મેનુ ખુલશે. એક મહિનાનું તમે રિચાર્જ કરવામાં 28 દિવસ, 56 દિવસ, 84 દિવસ એ રીતે. હું 199 જો આનામાં કઈ કઈ સુવિધા એવો છે એટલે 199 રિચાર્જ પર મને ક્યાં ક્યાં સુવિધા મળે છે એના પર જે બ્લુ સાઈડ હતી એના પર ક્લિક કરશો એટલે આ રીતે બતાવશે કે અનલિમિટેડ જીઓ ટુ જીઓ મળશે મને, પછી 1000 મિનિટ મળશે દરરોજનું, 1.5 GB નેટ અને 100 SMS. આ રીતે જે ક્લિક કરશો એટલે જે હશે એમ એનો પ્લાન બતાવશે. ત્યારબાદ 199 પણ ક્લિક કરશો આગળ જે બ્લુ છે એના પર, બે બાય નાવ નીચે તરફ જે બાય નાવ એના પર ક્લિક કરશો એટલે તમારે અહીં મેનુ ખુલશે. અહીં તમે એટીએમ કાર્ડ, જો હું આ એટીએમ કાર્ડ દ્વારા રિચાર્જ કરું છું એટલે મારે અહીં જે એટીએમ કાર્ડ હશે તમારે અહીં ડેબિટ એટીએમ કાર્ડ ઉપર ક્લિક કરવાની છે. મેં અગાઉ રિચાર્જ કરેલ છે એટલે અહીં ડાયરેક્ટ એના પર ક્લિક કરું છું. નીચે તરફ એટીએમ ડેબિટ કાર્ડ ફરી મેનુ ખુલશે. અહીં તમારે તમારા જે 16 નંબરનો અંક હોય પ્રથમ તે અહીં નાખવાનો રહેશે. ત્યારબાદ એક્સપાયરી ડેટ જે હોય તે તમારે 5/24, 10/24 ત્યારબાદ જે સીવીસી આગળ જે આપણે એટીએમ કાર્ડની પાછળના ભાગમાં હશે અહીં નાખવાના રહેશે. ત્યારબાદ નીચે તરફ પે એના પર ક્લિક કરશો એટલે તમારું જે બેંકમાં એકાઉન્ટ હશે ત્યાંથી તમને એક ઓટીપી આવશે. એ ઓટીપી તમારે અહીં નાખવાનો રહેશે. ઓટીપી નાખ્યા બાદ જો તમને ન મળે તો રિસેન્ડ ઓટીપી છે. ત્યારબાદ જો મળી જાય તો અહીં મેક પેમેન્ટ પર ક્લિક કરવાનું રહેશે. ઓટીપી નાખ્યા બાદ મેક પેમેન્ટ કરશો એટલે થોડીક પ્રોસેસ થશે. ત્યારબાદ તમારું રિચાર્જ છે પ્રોસેસ થશે કે તમારું જે રિચાર્જ માટે તમે એપ્લાય કર્યું એ રિચાર્જ સક્સેસ થઈ ગયું છે. આ રીતે માત્ર તમે ફટાફટ 2 મિનિટમાં તમે જાતે તમારા મોબાઈલ દ્વારા એટીએમ કાર્ડથી તમારા જીઓ સિમનું રિચાર્જ કરી શકો છો. ક્યાંય પણ જયા વગર ખોટો સમય વેડફ્યા વગર. મિત્રો, જો મિત્રો તમને મારો વિડીયો ગમે તો લાઇક કરો અને શેર કરો અને આ મિત્રો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો.